નમસ્કાર મિત્રો, કેમ છો? જેકે એજ્યુકેશન ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે જે વૈદિક મેથ્સની જે સિરીઝ શરૂ કરી છે એ પ્રમાણેની મલ્ટિપ્લિકેશન્સની ટ્રીક આપણે જોવાના છીએ। આગળના બધા સમ્સમાં મેં તમને 2/1, 3/1, 4/1, 2/2, 3/2 સમ્સ શીખવાડેલા છે। હવે આપણે જોવાના છે 3/3ની ટ્રીક। તો આ ટ્રીક તમને બધી જ જગ્યાએ કામ લાગવાની છે અને દરેક કોમ્પિટિટિવ એક્ઝામ યુપીએસસી હોય, જીપીએસસી હોય, કોઈ ગવર્મેન્ટની એક્ઝામ હોય, બધામાં આ ટ્રીક કામ લાગે છે। આના તમારે થોડાક સમ્સ જાતે બનાવી અને આ ટ્રીક પ્રમાણે, આ ફોર્મ્યુલા પ્રમાણે ગણવાના છે, એટલે તમને ઇઝીલી આવડી જાય। ચલો આપણે પહેલો દાખલો સ્ટાર્ટ કરીએ। 546 ગુણ્યા 532 એકમનો અંક લેવાનો છે બંનેનો, એટલે અને પાછું શરૂઆત આપણે 2 થી કરવાની છે। તો 2 × 12, 12માં 2 સીધા જવાબમાં, 1 નીચે કેરી ઓન, 2 આગળ જતા 2 નો વારો 4 સાથે, 2 ચોક 8 અને 3 નો વારો 6 સાથે, 3 છોક 18 પ્લસ ઉપરના 1 તો 27, 7 ઉપર 2 નીચે, પછી 2 આગળ ગયા 2 5 સાથે, 3 એનથી આગળ ગયા એટલે 4 સાથે, 2 × 5 = 10, 3 ચોક 12 અને પછી હજી એક 5 એક્સ્ટ્રા વધ્યા છે તો 5 નો વારો 6 સાથે, 5 × 6 = 30, તો 12, 10, 22 ને 30, 52 ને 2 54, તો 54માં 4 જવાબમાં અને 5 નીચે કેરી ઓન। હવે 2 નો વારો બધા સાથે પૂરો થઈ ગયો, 3 નો વારો 5 સાથે ખાલી બાકી છે એટલે એ આપણે સીધું લઈ લઈએ, 3 નો વારો 5 સાથે, 5 નો વારો 4 સાથે, 15, 5 ચોક 20, 15, 20 અને પ્લસ 5 તો 40 છે, 15 અને 20 35 પ્લસ 40, 40માં 0 જવાબમાં ડાયરેક્ટ અને 4 નીચે કેરી ઓન, અને હવે બાકી રહ્યા 5, 5 નો વારો 5 સાથે, 5 × 5 = 25 અને પ્લસ 4 કેરી ઓન, 25, 4 = 29 સીધા જવાબમાં। એકદમ ઇઝી ટ્રીક છે। જે 532 એટલે એકમ, દશક અને 100 જે અંક છે એને આ સાઈડના ત્રણેય સાથે ગુણવાના છે 1 ટાઈમ્સ। બીજું કોઈ વસ્તુ આમાં નવી નથી। તમે આ દાખલાની 2 થી 3 વખત પ્રેક્ટિસ કરો એટલે ઇઝીલી આવડી જાય। બીજો દાખલો આપણે જોઈએ 726 ગુણ્યા 434, તો એકમનો અંક 4 ને આ સાઈડ એકમના અંક 6 સાથે પહેલેથી ગુણવાનું, તો 4 × 6 = 24, 4 સીધા જવાબમાં, 2 નીચે વધી ઓન, 4 નો વારો આગળ જતા 2 સાથે અને ઉપરથી 3 નો વારો 6 સાથે, 4 × 2 = 8 અને 3 છોક 18 અને ઉપરથી ઉતાર્યા 2, તો 18 ને 2 20 ને 8 28, 28માં 8 જવાબમાં, 2 નીચે કેરી ઓન લઈશું। ત્યાર પછી 4 આગળ જતા 7 સાથે એટલે 4 × 7 = 28 અને 3 એનથી આગળ ગયા 3 × 2 = 6 અને હજી એક નવરો પીડ્યો છે 6, એટલે કે 4 × 6 = 24, તો 24 + 6 એટલે 30, 30 ને 28 58 ને ઉપરથી 2 ઉતારે એટલે 60, તો 60માં 0 જવાબમાં અને 6 નીચે કેરી ઓન। ત્યાર પછી 4 નો વારો બધા સાથે આવી ગયો છે, 3 નો વારો ખાલી 7 સાથે બાકી છે, તો 3 × 7 = 21 અને 4 નો વારો 2 સાથે, 4 × 2 = 8, 21 ને 8 = 29 પ્લસ 6 એટલે 35, 5 ઉપર જવાબમાં, 3 નીચે। હવે 4 નો વારો બધા સાથે આવી ગયો, 3 નો વારો બધા સાથે આવી ગયો, 4 નો વારો ખાલી છેલ્લી રકમ સાથે બાકી, 4 × 7 = 28 અને પ્લસ 3 31, 31 સીધા જવાબમાં, એટલે આપણો જવાબ આવ્યો 3,15,084। ત્યાર પછી હજી એક સમ્સ જોઈએ 765 ગુણ્યા 548, તો પહેલેથી એકમના અંકની જ આપણે ગણતરી કરીએ છીએ, 8 × 5 = 40, 40માં 0 એટલે કે એકમનો અંક સીધો જવાબમાં, 4 નીચે વધી તરીકે, 8 આગળ ગયા 6 સાથે, 8 × 6 = 48, ઉપરથી 4 નો 5 સાથે વારો, 4 × 5 = 20, 48, 20 68 અને ઉપરથી ઉતાર્યા 4 એટલે 72, 2 જવાબમાં 7 નીચે। ત્યાર પછી 8 નો વારો 7 સાથે, ઉપરથી 4 નો વારો 6 સાથે અને 5 નો વારો 5 સાથે,
તો 8 સત્તા 56, 6 ચોક 24 અને 5 પચો 25 અને પ્લસ 7 બધાનો સરવાળો કરતા 112 બે જવાબમાં આવશે. મિત્રો ખાસ ધ્યાન રાખજો, 12 જવાબમાં નહીં આવે, બે રકમ જવાબમાં નહીં આવે, બે રકમ વધી તરીકે લેવાની છે. તો 2 સીધા જવાબમાં અને 11 વધી આવશે. 11 આપણે કેરી ઓન આગળ લઈ જઈશું. 8 નો વારો બધા સાથે આવી ગયો, 7, 6 અને 5, 6 અને 7 સાથે આવી ગયો. 4 નો વારો 5 અને 6 સાથે આવ્યો છે, એટલે 7 સાથે બાકી છે. તો 4 સત્તા 28, 5 નો વારો 6 સાથે એટલે 5 6 30 અને પ્લસ 11 કેરી ઓન. તો 28 પ્લસ 30 વત્તા 11 એટલે 69. તો 9 ઉપર જવાબમાં અને 6 કેરી ઓન. હવે બાકીનો વારો ખાલી 5 નો 7 સાથે, 5 સત્તા 35 અને પ્લસ 6 41. 41 સીધા જવાબમાં 4,19,220 જવાબ આવ્યો. તો મિત્રો આ એકદમ મલ્ટિપ્લિકેશનની દુનિયાની સૌથી ઇઝીમાં ઇઝી ટ્રીક છે. આનાથી ઇઝી ટ્રીક કોઈ આવતી જ નથી. જે વૈદિક મેથ્સની જે ટ્રીક્સ છે એમાંથી ઘણી બધી ટ્રીક્સ ભેગી કરી અને આ ગુણાકારની એક સ્પેશિયલ ટ્રીક બનાવેલી છે. તો આ જે ટ્રીક્સથી તમે એટલે કે આ ફોર્મ્યુલા વાપરીને આના બીજા સમ્સ 3/3 ના વધુ પ્રેક્ટિસ કરશો એટલે તમને આ દાખલા ઝડપથી આવડશે. ગુણાકાર કોઈ પણ હોય તમને ઇઝીલી આવડશે. આમાં ABC XYZ કરીને ફોર્મ્યુલા છે, તો એ પ્રમાણે તમે સમ્સ કરી શકો છો. થેન્ક યુ મિત્રો.